જામનગર નજીકના નાગેડીની સીમમાંથી શુક્રવારે એક યુવાનનો હત્યા કરાયેલો મૃતદેહ સાપડ્યો હતો. બનાવની જાણ થતા પંચકોશી બી ડિવિઝનનો સ્ટાફ ઘટના સ્થળે ધસી ગયો હતો અને યુવક પર પ્રાણઘાતક હુમલો કરી હત્યા કરનાર આરોપીઓની જામનગર પોલીસે ધરપકડ કરી છે. જામનગર પોલીસ પંચકોશી બી ડિવિઝનના પોલીસ સ્ટેશનના નાગેડી ગામે એક અવાવરુ જગ્યાએ એક લાશ પડેલી હોવાની માહિતી હતી. તરત જ પોલીસ ત્યાં પહોંચી જઈ અને તપાસ કરતાં એક અજાણ્યા ઈસમની લાશ મળેલ ઈજા પામેલી હાલતમાં, જે અજાણ્યા વ્યક્તિની તપાસ કરતાં અજાણ્યા વ્યક્તિ રમેશ વેજાભાઈ બગડા રહે મોટા માંડા તાલુકો દેવભૂમિ દ્વારકાનો હોવાનું જાણવા મળેલ, જેથી તરત જ તેમનું પીએમ કરાવવામાં આવેલ અને આ બાબતે પોલીસે તપાસ કરેલ તે મુજબ આખી હકીકત જાણવા મળેલ કે રમેશ તથા તેમના મિત્ર જયદીપસિંહ બંને તારીખ 6-9ના રોજ જામનગર મેળામાં આવવાના હોય અને તેમને કોઈ એક છોકરી સાથે મોબાઈલથી સંપર્ક થયેલ હતો. તેમને મળવા માટે નાઘેડી ગામના રસ્તે વચ્ચેના રસ્તેથી તે આવતા હોય. આ બાબતે તેમને રમેશને જ તેમનો સગો મોટો ભાઈ માલદે, કે જે મોટા માંડાના જ જુમા અલ્લારખાની દીકરી રીશ્માને 3-1 મહિના પહેલાં ભગાડી ગયેલ એ બાબતનો ખાર રાખી અને જુમાના જ સગા મોટા બાપુજીના દીકરા ઇકબાલ મુસ્તાક તથા તેમની બહેનના દીકરા કાસમ જુસબ તથા અલ્તાફ ઉમરે લાકડીથી તથા કડિયાળી ડાંગથી તેમની ઉપર હુમલો કરી અને મોત નિપજાવેલ છે. હાલ આ બાબતે 3 તોમતદારો પોલીસની કસ્ટડીમાં છે, પોલીસે એરેસ્ટ કરેલા છે. જ્યારે જામનગરના બર્દન ચોકથી માંડવી ટાવર વચ્ચેના માર્ગ પર એક ઘાંચી યુવાન પર પૈસાની લેતી દેતીના મામલે બે શખ્સો છરી વડે હુમલો કર્યો હતો, જેમાં ઘાંચી યુવાનનું ટૂંકી સારવાર પછી હોસ્પિટલમાં મૃત્યુ નિપજતા આ બનાવ હત્યામાં પલટાયો હતો. ત્યારે પોલીસે મૃતકના ભાઈની ફરિયાદને આધારે આરોપીઓ સામે IPC 302 સહિતની કલમો હેઠળ ગુનો નોંધી શખ્સોના આશ્રય સ્થાનો પર ધોંસ બોલાવી હતી. 12-9-2018ના રોજ જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જામનગર શહેરમાં જ જંબુક મસ્જિદ પાસે રહેતા યુસુફ મોહમ્મદ માકડિયાએ એક ફરિયાદ લખાવેલ છે. તે મુજબ તેમના સગા નાના ભાઈ રફીક મોહમ્મદ માકડિયા તથા તેમનો એક મિત્ર ઇમરાન કાસમ માકડિયા બંને ગઈકાલના રાતના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાંદી બજાર નજીકના વિસ્તારમાં રાતના 12:30-1 વાગે નીકળતા હતા. એ દરમિયાન તેમને અગાઉ જેની પાસેથી રકમ 18,000 જેવી રકમ લેવાની નીકળતી હતી એ બાબતે વારંવાર ઉઘરાણી કરતા હોય, જેથી નજીર ઉર્ફે ગંઢા બાપુ તેમજ એમનો મિત્ર અરજુ મણિયાર બંનેએ રાતના 12:30-1 વાગે તેમને રસ્તામાં આંતરી અને છરીના ઘા મારી અને મોત નિપજાવી મર્ડર કરેલ છે.